હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? ઘણા સમય પછી આવી છું. તો આજે આપણે દહીં તિખારીની રેસીપી જોઈશું, જે કાઠિયાવાડમાં ખૂબ જ પ્રચલિત છે. કાઠિયાવાડના લોકો પરાઠા, ભાખરી કે રોટલા સાથે અવારનવાર દહીં તિખારીની રેસીપી બનાવતા હોય છે. તો તમે પણ બધા આવો અને દહીં તિખારીની રેસીપી શીખો. જેને નોર્મલ ભાષા પહેલાંના માણસો જેને વઘારેલું દહીં કહેતા હતા, અત્યારે એને સુધારી અને દહીં તિખારી નામ આપ્યું છે. તો તમે બધા પણ આ રેસીપી આવો જો અને એન્જોય કરો. તો તમે બધા પણ આ એક રેસીપી જોજો અને તમને બધાને કેવી લાગે તે જણાવજો. તો ફ્રેન્ડ્સ, ચાલો આપણે તિખારી બનાવવા ગેસ ચાલુ કરીશું. ગેસ ચાલુ કરી અને એમાં જેમાં આપણે તિખારી બનાવવાની હોય તે વાસણ મૂકીશું. એને આપણે ગરમ થવા દેશું થોડું. પછી એમાં તેલ નાખીશું. મેં 3 નાની ચમચી જેટલું તેલ લીધેલું છે. આપણા તેલને થોડું ગરમ થવા દેશું. તેલ ગરમ થાય એટલે તેમાં સહેજ હિંગ નાખશું. સહેજ હળદર નાખશું. તો આપણું તેલ થોડું ગરમ થઈ ગયું છે. તેમાં મેં એક નાની વાટકી જેટલા લસણ, આદુ અને મરચાંની પેસ્ટ લીધી છે, એ નાખી દઈશું. ગેસની ફ્લેમ ધીમી કરી દઈશું. હવે આપણે એમાં ડુંગળી ઝીણી સુધારેલી, સાવ બારીક સુધારેલી ડુંગળી નાખશું. મેં અહીંયા 2 થી 3 ડુંગળી લીધી છે, નાની મીડિયમ સાઈઝની ડુંગળી છે. અત્યારે રાતના જમવામાં અમે બનાવીએ છીએ એટલે થોડોક પ્રકાશનો પ્રોબ્લેમ થશે. આછી કૂક થવા દેશું. ડુંગળીનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે રાખશું. તો ફ્રેન્ડ્સ, મેં આમાં ટમેટું પણ નાખી દીધું છે. ટમેટું નાખી અને થોડી વાર માટે હલાવશું આપણે આને. આદુ મરચાંની પેસ્ટ, ડુંગળી અને ટમેટું નાખી અને તેમાં થોડું મીઠું નાખી દઈશું સ્વાદ પ્રમાણે. આપણે આને બહુ કૂક નથી થવા દેવાનું, થોડું થવાનું છે. મારું દહીં સહેજ ખાટું છે એટલે મેં એક નાની ચમચી જેટલી ખાંડ લીધી છે, તે નાખી દઈશું. મારે ખાંડને સ્કીપ કરવી હોય તો તમે કરી શકો છો. તો હવે આપણે એમાં થોડી કિસમિસ લીધી છે, તે એડ કરશું અને 2 મિનિટ જેવું સાતરી લેશું. તો ફ્રેન્ડ્સ, આપણે આને બહુ કૂક નથી થવા દેવાનું, આછું જ થવા દેવાનું છે. તો હવે હું એમાં જે મેં ચટણી લીધી છે લસણવાળી, તે એડ કરશું. થોડી લસણવાળી ચટણી એડ કરી અને પછી તેને હલાવી અને ચટણીને ડુંગળી ટમેટા સાથે એકદમ મિક્સ કરી દેવાની છે. અને આ જ સમયે મેં મેગી મસાલો લીધો છે, તમારે સ્કીપ કરવો હોય તો કરી શકો છો અને એ નાખી દેવાનો છે થોડો. સહેજ ધાણા જીરું લીધું છે, તે નાખશું. આ બધી વસ્તુને એકદમ મિક્સ કરી દેવાની છે.
બધી વસ્તુ આપણી એકદમ મિક્સ થઈ ગઈ છે. જ્યાં સુધી લસણવાળી ચટણી છે એનું કાચા પણ છૂટું ન પડે ત્યાં સુધી આપણે મિક્સ કરશું. ફ્રેન્ડ્સ, ખૂબ સરસ સુગંધ આવે છે. તમે પણ બધા બનાવજો અને ભાખરી કે પરાઠા સાથે દહીં તિખારીનો લાભ લેજો. હવે હું ગેસ બંધ કરી દઈશ અને મેં જે 300 ગ્રામ જેટલું દહીં લીધું છે તે હું આમાં એડ કરી દઈશ. તમારે ફ્લેમ ધીમી રાખવી હોય તો રાખી શકો છો, પણ હું તો બંધ કરી દઉં છું. એક જ ડાયરેક્શનમાં હલાવતા રહેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આપણે હલાવી અને હવે આપણે સહેજ ગેસને ચાલુ કરશું. તો એકદમ ધીમો ગેસ રાખવાનો છે. આના પર આપણે સહેજ કોથમીર એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણી દહીં તિખારી એકદમ બની ગઈ છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને આને આપણે સર્વિંગ બાઉલમાં લઈ લેશું. તો ફ્રેન્ડ્સ, આપણે દહીં તિખારીને હવે સર્વિંગ બાઉલમાં લઈ લેશું. તમે ચટણી કેવું છે તમારા ઘરમાં તીખું ખાતા હોય તે પ્રમાણે એડ કરી શકો છો. અમારા ઘરમાં તીખું ઓછું ખાય છે એટલે અમે ચટણી ઓછી એડ કરી છે. તો ફ્રેન્ડ્સ, આપણી દહીં તિખારી એકદમ તૈયાર છે. તેના ઉપર થોડીક કોથમીર એડ કરશું અને તમે આને ભાખરી કે પરાઠા ગમે તેની સાથે સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો તમે અમે ભાખરી અને દહીં તિખારી અત્યારે જમવાનું છે. તો આ છે ભાખરી અને ભાખરી ઉપર સહેજ બટર લગાવજો એટલે મજા આવશે તમને બધાને જમવાની. તો તમે બધા પણ જમો અને દહીં તિખારીની રેસીપી કેવી લાગી તે કોમેન્ટ્સ કરો.